सहनावतु सहनौ भुनक्तु सहवीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै। ॐ शान्ति शान्ति शान्तिः। ॐ पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते। ॐ शान्ति शान्ति शान्तिः। श्रुतिस्मृतिपुराणानाम् आलयं करुणालयं नमामि भगवत्पादं शंकरं लोकशंकरं शंकरं शंकराचार्यं केशवं बादरायणं सूत्रभाष्यकृतौ वंदे भगवन्तौ पुनः पुनः ईश्वरो गुरुरात्मेति मूर्तिभेदविभागिने व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः। मंगलाचरण पहला श्लोक। देवी भूमौ तथा काशे बहिरन्तश्च मे विभुः यो विभात्यवभासात्मा तस्मै सर्वात्मने नमः। दिवी भूमौ तथा आकाशे स्वर्गमा पृथ्वी पर अंतरिक्षमा त्रणे लोकमा बहिरंतश्च बाहरनंदर विभुः सर्वव्यापी यो विभाति अवभासात्मा यह अवभासात्मा विभाति अवभास ले प्रकाश प्रकाश स्वरूप चैतन्य स्वरूप आत्मा त्रणे लोकमा स्वर्गमा पृथ्वी पर अंतरिक्षमा अंदर ने बाहर जे प्रकाशमान से तस्मै सर्वात्मने नमः। सर्वात्माने मारा नमस्कार। आ प्रकार विषय जैसे कहवा आवे आ श्लोक में दसमा श्लोक थे आप जोयु अथवा नौमा श्लोक में कहू अशेषेण परित्यागो वासनानां य उत्तमः मोक्ष इत्युच्यते सद्भिः सैव विमलक्रमः। वासनानाम अशेषेण परित्यागः कोई प्रकारों शेष के बाकी राख्या बगैर सर्वरते सर्वथा वासनान त्याग सद्भिः मोक्ष इति उच्यते। सत्पुरुषो वासनाना संपूर्ण त्याग ने मोक्ष कहे छे। से विमल क्रम है ये विमल क्रम से ये निर्मल उपाय से मोक्षनो आ निर्मल उपाय से मोक्ष ये उपाय हो से पर श्रेष्ठ निर्मल उपाय आ से वासना द्विधा प्रोक्ता शुद्धा च मलिना तथा अवासना द्विविधा अर्थात बे प्रकार की क्या मावी से शुद्धा च मलिना तथा शुद्ध वासना ने मनिन ये प्रकार है वासना ने बे प्रकार काम आव्या। शुद्ध एटले के सात्विक वासना मलिन एटले राजस तामस वासनाओ आपणुं मन सत्व रजस तमस आ त्रण गुणों बनेलू छे एटले वासनाओ पण त्रण स्तरनी छे शुद्धा च मलिना तथा सात्विक वासना शुद्ध छे રાજસ તામસ વાસનાઓ મલિન છે રજસને જ મળ કહેવામાં આવે છે મલિના જન્મનો હેતુ જે મલિન વાસના છે રજોગુણી તમોગુણી વાસના છે જન્મનો હેતુ એ પુનર્જન્મનો હેતુ છે
शुद्ध जन्म विनाशिनी शुद्ध वासना छे सात्विक वासना छे ए जन्म नो नाश करनारी छे ज्ञान उत्पन्न करवा द्वारा तो जन्मनो हेतु पुनर्जन्मनो हेतु कई वासना पुनर्जन्मनो हेतु छे तो कहो अज्ञान सुगनाकारा घनाहंकार शालिनी पुनर्जन्म करी प्रोक्ता मलिना वासना बुधेहि अज्ञान सुगन आकारा सुगन अर्थात अत्यंत सुदृढ़ नक्कर अज्ञान कहो तमस कहो तो आकार धरावनारी ए प्रकार रूप धरावनारी घनाहंक एम ज अहंकार है घन अहंकार है मनी दरेक स्थिति में अहम वृत्ति हो अहंकार कहवा तो मन की सात्विक वृत्ति होते हैं सात्विक अहंकार कहवा राजसी वृत्ति राजस अहंकार कहवा तामसी तो ताम अहंकार नाम एट त्रय वस्तु से अहंकार कहूँ तो गए वक्त अहंकार एक समझिए अहंकार पर सात्विक है राजस है तामस है तो तामस वासना हो तो अहंकार में तामस घना अहंकार शालिनी घन कहो नक्कर कहो दृढ़ कहो एवं अहंकार शालिनी शालिनी एट स्वभाववाड़ी पर शालिनी प्रकार प्रकाशमान शोभनारी पुनर्जन्म करी प्रोक्ता अभी वासना से जे घन अहंकार है एट्ले कि तम तमस तमस तामसिक अहंकार से ये पुनर्जन्म करनारी से मलिना वासना बुदई ज्ञानी पुरुषों ने मलिन मलिन वासना कहे से ये पुनर्जन्म कारण है पुनर्जन्मांकुरां त्यक्त्वा स्थिता संभ्रष्ट बीजवत देहार्थं ध्रियते ज्ञात ज्ञेया शुद्धे चोच्यते शुद्ध यदि च उच्यते कई वासना ने शुद्ध क्या मावे है पुनर्जन्मांकुरां त्यक्त्वा पुनर्जन्म अंकुर छे ले आ रजोगुण छे तमोगुण छे पुनर्जन्म अंकुर छे पुनर्जन्म पृथ्वी वृक्ष उत्पन्न करनार अंकुर छे बीज छे स्थिता संभ्रष्ट बीजवत बीजनी अंदर आ प्रकार अंकुर नी संभावना रहेली छे तो वासना रूपी बीज में पुनर्जन्म रूपी अंकुर नी संभावना रहेली छे संभ्रष्ट बीजवत जेम बीज माथी आपणे बी अंकुर ने जन्म ना आपवू करवो होय तो बीज ने आपणे शेकी नाखीए ते रीते आ पुनर्जन्मना अंकुर रूपी अंकुरवाळी एवं बीज रूपी वासना छे अने शेकी नाखवामां आवे देहार्थं ध्रियते ज्ञात ज्ञेया शुद्धेति चोच्यते इन्हें शुद्धा वासना क्या मैं शुद्ध ज्ञात ज्ञेय ज्ञातम ज्ञेयम ज्ञातम अर्थात ज्ञेयम लिए जाणवानु छे ज्ञेयम ज्ञातम ब्रह्म तत्व परमात्मा जेने जाणवानु छे ज्ञेयम ए ज्यां जणाय छे ए शुद्ध वासना छे अर्थात मननी सात्विक अवस्थानी अंदर आ ज्ञान जन्मे तो ये वासना ने शुद्ध वासना कहेवामां आवे अने त्यां आगळ जे ज्ञेय एटले जाणवानुं छे परमात्मा के परम ब्रह्मनुं ज्ञान थाय ये शुद्ध वासना भूयो ने जन्मानर्थ भाजनम ज्ञात ज्ञास्त उच्यन्ते जीवन मुक्ता महाधियः बाकी छे बार सुधी से बराबर हाँ उक्तम एव असम प्रपंच बारमा श्लोक में जे कहेवामां आव्युं एनो ज विस्तार करे छे तेरमा श्लोक में के स्थिता संभ्रष्ट बीजवत
શીખેલા બીજની જેમ રહેલી જે વાસના છે, દેહાર્થમ ધ્રિયતે, માત્ર આ દેહાર્થમ, આ દેહને ધારણ કરવા રૂપી જ માત્ર એનું કાર્ય છે. આ કઈ વાસના છે? આ દેહ છે એ પણ ધારણ તો થવું જોઈએ. આ દેહને ધારણ કરવા માટે પણ કારણ તો જોઈએ, વાસના જોઈએ. તો દેહને ધારણ કરવા પૂરતી જ જે વાસના છે, જેમાં એટલે કે અન્ય દેહ માટેનું અંકુર નથી, માત્ર આ દેહ, એટલે વાસનાનો તદ્દન નાશ થઈ નથી ગયો. આ દેહને ધારણ કરવા પૂરતી વાસના રહેવી જોઈએ. સાથે સાથે પુનર્જન્મ ન થાય, પુનર્જન્મ આપનારી વાસના ન હોવી જોઈએ. એટલે પુનર્જન્મ આપનારી વાસના છે એ જાણે કે શેકાઈ ગઈ પેલા બીજની જેમ, માટે એ પુનર્જન્મ અંકુર ઉત્પન્ન કરતી નથી. પણ આ બીજ નષ્ટ થઈ નથી ગયું, માટે આ દેહ છે એને, આ દેહને ધારણ કરવા પૂરતી છે. જ્ઞાત જ્ઞેયા, જેમાં જ્ઞેય વસ્તુ છે એ જ્ઞાત છે એવી વાસનાને શુદ્ધ કહેવામાં આવી. તો યે શુદ્ધ વાસના ભૂયો ન જન્માનર્થ જન્મ અનર્થ ભાજનમ, જ્ઞાત જ્ઞાસ્ત ઉચ્યંતે જીવન્મુક્ત જીવન્મુક્તા મહાધિયઃ. જન્મ અનર્થ ભાજનમ સમજાવે છે. જન્મ એવ અનર્થ, તસ્ય ભાજનમ પાત્રમ જન્માર્થ ભાજનમ, જન્માનર્થ ભાજનમ. આ પુનર્જન્મ તો એ જ અનર્થ, જન્મ જ અનર્થ છે. જન્મનું અર્થ સમજી લેવાનું કે દેહમાં અહંભાવ આવે, એ સિવાય જન્મ હોય નહીં. પુનર્જન્મ ક્યારે થાય? આ દેહમાં અહંભાવ લઈને આપણે મૃત્યુ પામીએ ત્યારે આપણને બીજો દેહ પ્રાપ્ત થાય, જેમાં સ્વભાવથી અહંભાવ હોય. આ દેહમાં અહંભાવથી મુક્ત થઈને આ દેહ છોડીએ તો પુનર્જન્મ નથી. પુનર્જન્મ એટલે બીજા દેહમાં અહંભાવ, એ ત્યારે બને જ્યારે આ દેહમાં અહંભાવ લઈને આપણે અહીંયાથી વિદાય લઈએ. એટલે જન્મ એવ અનર્થ, જન્મ એટલે મૃત્યુ, જરા, વ્યાધિ, બધા જ પ્રકારના દુઃખ હોવાના. એટલે જન્મને અનર્થ કહેવામાં આવ્યો, અર્થાત દુઃખનું મૂળ કહેવામાં આવ્યું. જન્મ હોય, આ દેહમાં અહંભાવ હોય, તેથી દેહની મર્યાદાઓ મારી હોય, દેહની પીડાઓ પણ મારી હોય. આ રીતે માણસ આખી આખા જીવન દરમિયાન આ અલ્પતાથી મર્ત્ય, દેહ તો મર્ત્ય છે એટલે હું પણ મર્ત્ય છું, આ પ્રકારની ગ્રંથિથી માણસ સતત પીડાતો જ હોય. મર્યાદાની લાગણીથી ક્યારે મુક્ત ન થાય, આ રીતે સતત દુઃખી હોય. કદાચ આપણને સુખ મળે, કોઈ આપણો ગમતો વિષય મળી જાય અને આપણે જ્યારે અનુભવીએ ત્યારે સુખનો અનુભવ થતો લાગે, ત્યારે પછી દુઃખ માત્ર ઢંકાઈ જ ગયું, જતું નથી રહ્યું. પણ જેમ પેલું વાદળ આવે ને સૂર્યને ઢાંકી દે, તેમાં એક સુખનું વાદળ આવે અને પેલાને ઢાંકી દે, જો વાદળ ગયો વળી પાછું દુઃખ ઉત્પન્ન થઈ જાય. આમ જન્મ એ અનર્થ, તસ્ય ભાજનમ પાત્રમ, આ જન્મરૂપી અનર્થ છે એનું પાત્ર, જન્માનર્થ ભાજનમ, જન્મ અનર્થનું પાત્ર. ये पुरुषाः शुद्धवासनाः भवन्ति, तो न आपणे तो आमा श्लोक छे भाई, न जन्मानर्थ भाजनम. आ तो मात्र जन्म अनर्थ भाजनम ये शब्द समझाव्यो, पर श्लोक में शुं कहे छे? न जन्म अनर्थ भाजनम. ये पुरुषाः શુદ્ધ વાસના ભવંતી, જન્મ પુનર્જન્મરૂપી અનર્થ છે,
અનુપાત્ર છે જે વાસના હોય, વાસનાથી મુક્ત થયેલા છે જે પુરુષો કહો કે મનુષ્યો, તે જીવનમુક્તા ઉચ્યંતે. ટૂંકમાં જે લોકોએ અહીંયા જીવનમુક્તની સરળ વ્યાખ્યા કરી, જ્યાં બીજો જન્મ લેવાનો નથી. બીજો જન્મ ક્યારે લેવાનો હોય? બીજા જન્મનું બીજ અહીંયા આગળ હોય ત્યારે. બીજો જન્મ એક અંકુર સમાન છે, એનું બીજ છે એને વાસના કહેવામાં આવે. એ વાસનારૂપી આપણે બીજ જ્યાં સુધી લઈને જઈએ ત્યાં સુધી પુનર્જન્મ અંકુર થવાનો છે. ન હોય એ ક્યારે? જ્ઞાત જ્ઞેયા, જે જ્ઞેય છે, પરમ બ્રહ્મ છે, પરમ તત્વ છે. જ્ઞાતમ જ્ઞેયમ યહી તે, જેમના વડે આ જ્ઞેય તત્વનું જ્ઞાન થઈ ગયું છે તે જીવનમુક્તા મહાતે મહાધીય હૈ. જીવનમુક્તા ઉચ્યંતે, એ મહાધીય હૈ, બુદ્ધિશાળી મનુષ્યો જીવનમુક્ત કહેવામાં આવે છે. ઇતિ એટલે ટીકાકાર કે યસ્માત શુદ્ધ શુદ્ધ વાસને એવમ લક્ષણે. આ પ્રકારે શુદ્ધ અને અશુદ્ધ બંને વાસનાનું લક્ષણ આપવામાં આવ્યું. અશુદ્ધ વાસના જ રજસ તમસની પ્રધાનતા છે, એ પુનર્જન્મ રૂપી બીજ ધરાવનારી છે. શુદ્ધ વાસના જ મુખ્યત્વે સાત્વિક છે, એમાં પુનર્જન્મ બીજ નથી. કારણ કે ત્યાં જ્ઞાન જન્મે છે, માટે પુનર્જન્મ બીજ કેમ નથી? જ્ઞાન છે એટલા માટે. જ્ઞાત જ્ઞાન તે તસ્માદ મુમુક્ષુણા શુદ્ધ અશુદ્ધ વાસના ન ત્યાજ્ય, માટે મુમુક્ષુએ શુદ્ધ વાસનાનો ત્યાગ ન કરવો જોઈએ. કીધું મલિન વાસના એવા, પરંતુ મલિન શુદ્ધ ત્યાગે કેમ કરવો? શુદ્ધ વાસનાનો ત્યાગ માત્ર અજ્ઞાનથી થાય. ટૂંકમાં સત્વથી પર જઈએ ત્યારે સત્વનો ત્યાગ થયો, એટલે સત્વથી આપણે પર જવું જોઈએ, એ તો થવું જ જોઈએ. શુદ્ધ વાસનાથી પર તો થવાનું જ છે જ્ઞાન દ્વારા. કે ભાઈ શુદ્ધ વાસણ મનમાં જ રહેલી છે, એ પણ મનની જ વૃત્તિ છે છેવટે, અને હું તો એનો દ્રષ્ટા છું, એનાથી મુક્ત છું, એ પ્રકારનું જ્ઞાન એ આપણને મુક્ત કરે. પણ કારણ કે આ વાસનાનો વિષય છે, માટે એમ કહે છે કે ભાઈ શુદ્ધ વાસનાનો ત્યાગ ન કરવો જોઈએ. કોણ કરે ત્યાગ? મલિન વાસનાનો ત્યાગ થઈ શકે, મલિન વાસનાનો ત્યાગ કેમ કરવો? એ સમજાવો છો બધું. શુદ્ધ વાસનાના સેવન દ્વારા મલિન વાસનાનો ત્યાગ થાય. ટૂંકમાં સમજાવો છે, આપણે જોયું જીવનમુક્ત વિવેકમાં કે કેવી રીતે એવી ક્રોધરૂપી વાસનાનો કેમ ત્યાગ કરવો. તો ક્રોધની પ્રતિપક્ષ ભાવના છે ક્ષમા. તો ક્ષમાનું પ્રયત્નપૂર્વક સેવન કરવાથી ક્રોધની વૃત્તિ છે એમાં જીવન મુક્તિ મુક્ત થવાય. એ પ્રકારે પ્રતિપક્ષ ભાવના દ્વારા આ બધે આવેગો છે એમાં મુક્ત થવાનું છે, એવું સમજાવ્યું. અને બીજી વસ્તુ છે મનોનાશ હૈ, મનની જે બહિર્મુખતા છે એનો યોગથી નાશ કરવાનો, કહું સમજાવશે આપણને. શુદ્ધા તો પ્રયત્ન સંપાદ્યતી સમુદાયાર્થ. ટૂંકમાં આ બધાનો અર્થ એ છે કે પ્રયત્નપૂર્વક શુદ્ધ વાસનાને સંપાદિત કરવી જોઈએ. ટૂંકમાં આપણા મનને શુદ્ધ બનાવવું જોઈએ અમાન્યત્વમ અધંભિત્વ વગેરે મૂલ્યોથી. રાગદ્વેષ અશુદ્ધિ છે એમાં મુક્ત પ્રતિપક્ષ ભાવનાથી મુક્ત થવા દ્વારા. ભગવાન જેવી રીતે ગીતામાં સમજાવે કે નિષ્કામ કર્મ દ્વારા, ઈશ્વર આપણું બુદ્ધિ દ્વારા. ભગવાન આ પ્રકારે વાસમુક્તિ વાસનામાંથી મુક્તિનો માર્ગ સમજાવે છે. તેની ભાષા ભલે જુદી હોય પણ આ સાત્વિક વાસનાઓ છે. ટૂંકમાં ઈશ્વરાળ બુદ્ધિ કહો, નિષ્કામ ભાવના કહો, આ કેવી જે સાત્વિક વૃત્તિઓ છે. એ સાત્વિક પ્રયત્નપૂર્વક સેવન કરવું પડે છે. એટલે જે રાજસી તામસી વૃત્તિઓ છે એ તો પોતાના આપણા મનનો કબજો લઈને આપોઆપ જ વ્યક્ત થતી હોય. ત્યારે સાત્વિક વૃત્તિને આપણે પ્રયત્નપૂર્વક સેવન કરવું પડે, ધીમે ધીમે એને બળવત્ત બનાવવી પડે.
એક સમય એવો આવે કે સાચી વૃત્તિ બળવાન બને, બસ ત્યારે પછી બી રાજસી તામસી વૃત્તિ નહીં આવે. દેવતાને એટલા આપણે શક્તિશાળી બનાવીએ કે પછી અસુરો પ્રવેશ ના કરી શકે. શુદ્ધાતુ પ્રયત્ન સંપાદ્યાય સમુદાય, ટૂંકમાં આ બધા શ્લોકનો સમુદાય અર્થ એ છે, આ શ્લોક સમુદાયનો અર્થ એ છે કે શુદ્ધ વાસનાને પ્રયત્નપૂર્વક આપણે એનું સેવન કરવું જોઈએ, સંપાદિત કરવી જોઈએ, પ્રાપ્ત કરવી જોઈએ. તો ટીકા કહે છે, એવમ તાવત જીવન મુક્તિ સાધન વિજ્ઞાન ઉપાયભૂતમ સમાધિ. જીવન મુક્તિનું સાધન વિજ્ઞાન છે. જ્ઞાન શું છે? જીવન મુક્તિનું સાધન. એનો ઉપાય શું છે? સમાધિ. તો આ પ્રકારની આ ગ્રંથોમાં વ્યવસ્થા છે કે સમાધિ દ્વારા જ્ઞાન પ્રાપ્ત થાય. સોપાયા મુક્તિમ, અને એ દ્વારા આ જ્ઞાન ઉપાયથી આપણે મુક્તિ પ્રાપ્ત થાય. તો ઉપાય લક્ષણ શાસ્ત્રાર્થમ, અને એ જ્ઞાનનો ઉપાય શું છે કે શાસ્ત્ર. સંક્ષેપેણ અભિધાય, આ પ્રકારે બધું સંક્ષેપમાં કહેવામાં આવ્યું. કહ્યું નથી જો કે સમાધિ વગેરે, પણ આપણે સમજી લેવાનું કે આ પ્રકારની વ્યવસ્થા ગ્રંથમાં છે કે જીવન મુક્તિ આપણો ધ્યેય છે, એનું સાધન છે વિજ્ઞાન, એનો ઉપાય છે સમાધિ, અને એનો ઉપાય છે શાસ્ત્રાર્થ એટલે કે શાસ્ત્રનું જ્ઞાન. એટલે સંક્ષેપે અભિધાય, આ પ્રકારે શાસ્ત્રનો અર્થ શું છે? જીવ બ્રહ્મૈક્ય. સંક્ષેપથી આ વસ્તુ કહેવામાં આવી. ઇદાનીમ કેન ક્રમેણ જીવન્મુક્ત પદમ લબ્ધ્વા, હવે ભગવાન રામજીનો અહીંયા દૃષ્ટાંત આપે છે કે કેન ક્રમેણ, કયા ક્રમથી જીવન્મુક્ત પદમ લબ્ધ્વા ભગવાન રામચંદ્રજીએ જીવન્મુક્તનું પદ પ્રાપ્ત કર્યા પછી સંસાર સંકટે વ્યવહૃતવાન રામ. આ સંસારના સંકટમાં ભગવાન રામજીએ કેવો વ્યવહાર કર્યો? ટૂંકમાં બધો વ્યવહાર કર્યો, એ વનમાં ગયા ને બધું કર્યું ત્યારે એ જીવનમુક્ત હતા. એટલે એમણે જીવનમુક્તિ પ્રાપ્ત કરી હતી, ગુરુ પાસે ઉપદેશ પ્રાપ્ત કર્યો, અને ત્યાં સંકટમાં વ્યવહાર કરી શક્યા ભગવાન. ભગવાનને એવી ચિત્ર્યા છે જાણે કે એમને પણ આ પ્રકારે જીવનમુક્તિની જરૂર હતી. તો જીવન્મુક્ત પદમ લબ્ધ્વા, કયા ક્રમથી ભગવાન રામચંદ્રજીએ જીવન્મુક્ત પદની પ્રાપ્તિ કરી? કયા ક્રમથી એ પ્રાપ્ત કર્યા? પછી સંસાર સંકટ છે, અત્યંત મુશ્કેલીઓ છે, જેમણે પસાર થયા વ્યવહૃતવાન, એમણે કેવો વ્યવહાર કર્યો? આ સંસારરૂપી સંકટમાં કેમ વ્યવહાર કર્યો? ઇતિ પ્રશ્નસ ઉત્તરમ, એવા પ્રશ્ન ઉત્તર. પ્રજ્ઞાપૂર્વકમ આહ, ઉત્તર ગ્રંથ સંદર્ભે આ પ્રશ્ન જે કરવામાં આવેલો તો એનો ઉત્તર આપે છે. પ્રતિજ્ઞાપૂર્વકમ, પેલા પ્રતિજ્ઞા કરે છે. ઉત્તર ગ્રંથ સંદર્ભ, હવે પછીના ગ્રંથના સંદર્ભથી આ પ્રતિજ્ઞા કરે છે કે ભગવાન રામચંદ્રજીએ કેવી રીતે વ્યવહાર કર્યો જીવન્મુક્તિ પદ પ્રાપ્ત કરે ને, એવા આપણને કહેવા માગે છે. એટલે 14મા શ્લોકમાં કહે છે, જીવન મુક્ત પદમ પ્રાપ્ત યથા રામો મહામના તત્તેહં શૃણુ વક્ષ્યામિ જરા મરણ શાંતયે. આ કોણ કોને કહે છે? હા, હનુમાનજી. કોણ કોની પાસે ગયું? ભરદ્વાજ મુનિ. કોની પાસે ગયા? વાલ્મીકિ મુનિ સાથે. એટલે વાલ્મીકિ મુનિ ભરદ્વાજ મુનિને કહે છે, મહામનાહ રામ,
महामनाः अत्यंत विशाल मन धरा वंदारा बुद्धि धरा वंदारा भगवान रामचंद्र जी यथा जीवन मुक्त पदम प्राप्त है जे हृदय में जीवन मुक्त पद प्राप्त करो तत्ते हम वक्ष्यामि ये हे भरद्वाज हूँ तुमने कहीश सुनो आप समझो जरा मन शांत वृद्धावस्था जरा मरण आ बदानी शांति माटे ટૂંકમાં પુનર્જન્મની શાંતિ માટે પુનર્જન્મથી મુક્ત થવા એટલા માટે આ જન્મમાં તો જરા મરણ છે જાણે કે આ શરીર છે એટલે પુનર્જન્મ મુક્ત થવા માટે ભગવાન રામચંદ્ર જે કહે જે જીવન મુક્તિ પદ પ્રાપ્ત કર્યું એટલે ફરી જન્મવું ના પડે એ કેવી યથા પ્રાપ્ત ભગવાન રામચંદ્ર જે રીતે પ્રાપ્ત કર્યું હું કહું છું એ તમે ભરતમાં સાંભળો જીવનમુક્તાનામ પદમ સ્થાનમ સ્વરાજ્યમ ટીકા કહે છે જીવનમુક્ત પદમ એટલે જીવનમુક્તાનામ પદમ જીવનમુક્ત મહાપુરુષોનું પદ કહો એટલે કે પદ કહો ધ્યેય કહો સ્થિતિ કહો સ્વરાજ્યમ એ શું બને સ્વરાટ બને સ્વયં એવ રાજતે એ સ્વયં રાજા છે એટલે કે સંપૂર્ણ સ્વતંત્ર છે સ્વયં પ્રકાશમાન છે જોડે સંપૂર્ણ સ્વતંત્ર છે હવે પ્રતંત્રતા મુક્ત થઈ ગયા એને આપણે સ્વરાટ કહીએ એની સ્થિતિને સ્વરાજ્ય કહેવામાં આવ્યું નિર્વાણ પરમાનંદ લક્ષણમ એ સ્વરાજ્ય કેમ પ્રાપ્ત થયું આપણે પરતંત્ર કેમ છીએ કારણ કે હજી આપણે સુખની જરૂરિયાત છે જ્યાં સુધી આંતરિક ઉણપ હોય ત્યાં સુધી સુખની જરૂરિયાત હોય ત્યાં સુધી સુખના સાધન પર આપણે પરતંત્ર છીએ એક જ પરતંત્રતા છે આપણને કઈ પરતંત્રતા છે સુખ કેમ પ્રાપ્ત થાય એટલે સુખના સાધનની પરતંત્રતા છે જેને હું સુખનું સાધન માનું છું એના પ્રત્યે પરતંત્ર છું કારણ કે એ મારા પર ઉપકાર કરે મને અનુકૂળ બને તો મને સુખનો અનુભવ થાય તેથી આપણે જો સ્વયં આંતરિક સુખ આત્મસુખ પ્રાપ્ત કરીએ તો સુખની મુક્ત થઈ જઈએ તો સુખના સાધનની જરૂરિયાત મુક્ત થઈએ તો બધી રીતે મુક્ત બીજી આપણા બીજું બંધન જ નથી આપણામાં સ્વરાજ્યમ નિર્વાણ પરમાનંદ લક્ષણમ સ્વરાજ્યમ નિર્વાણ કહો મુક્તિ આમ તો નિર્વાણ કોને કહેવાય આ દીપક છે ને ઓલવાઈ જાય નિર્વાણ નિર્વાણ શબ્દ તો બહુ જ લોકો વાપરતા હોય છે પણ આ લોકોએ નિર્વાણ શબ્દ બહુ વાપરે છે કોણ પહેલાં આવ્યો પછી આવ્યું ખબર નથી મને પણ દીપકનું જ્યારે એનું તેલ છે બળતણ છે પૂરું થાય એટલે દીપક બુઝાઈ ગયો તેવી રીતે હવે દીપક આપણે દીપકને સામાન્ય રીતે પ્રકાશમાન માનીએ પછી દીપક બુઝાઈ જવો એટલે બધા પ્રકારનો સંસાર બુઝાઈ જવો એ લોકો આવું બુઝાઈ જવાનું માને છે તેથી નિર્વાણ પરમાનંદ લક્ષણ આ જિંદગીનો દીપક છે ત્યાં સુધી પરમાનંદ નથી એ બુઝાઈ જાય એટલે પરમાનંદ યથા એને પ્રકારણ એને ક્રમેણ રામ પ્રાપ્ત જે ક્રમથી ભગવાન રામચંદ્રજીએ જીવનમુક્ત મહાપુરુષોનું પદ કહો સ્થાન પ્રાપ્ત કર્યું એ હવે હું તમને કહીશ એ તમે સાંભળો જરા મરણ શાંતે જરા મૃત્યુમાંથી શાંતિ માટે કહે પછીનો શ્લોક 15મો શ્લોક વિદ્યાગૃહાદ વિનિષ્ક્રમ્ય રામો રાજીવલોચન દિવસાનનયદ્ગેહે લીલાભિરકુતો ભયઃ વિદ્યાગૃહાદ વિનિષ્ક્રમ્ય વિદ્યાગૃહ એટલે કહ્યું ભાઈ આચાર્ય ગૃહાત ભગવાન રામચંદ્રજી પણ વેદનું વગેરે અધ્યયન કરવા માટે આચાર્ય પાસે વશિષ્ઠ ઋષિ પાસે ગયા છે કે જ્યાં એમને મોકલાવ્યા હતા ટૂંકમાં બાળકોને આ બધું અધ્યયન કરવા મોકલે એમાં બાળકોને મોકલ્યા છે રાજકુમારોને અને મુખ્યત્વે એ લોકો ત્યાં બધું એમને બધા પ્રકારની વિદ્યા મુખ્યત્વે તો એ લોકોને આ બધી
માર્શલ આર્ટ એટલે કે એમને તો યુદ્ધ કરવા માટેની વિદ્યા મુખ્યત્વે આપવામાં આવે, પણ સાથે સાથે આ વેદ વગેરે એમને વળી પ્રાપ્ત કરતા વાર કેટલી. વિદ્યા ગૃહાત વિનિષ્ક્રમ્ય, વિદ્યાગૃહમાંથી ગુરુકુળમાંથી પાછા આવીને રામો રાજીવલોચન રાજીવમ કમલમ પહોંચો. ટૂંકમાં તો કમળ સમાન એ નેત્રને કમળની ઉપમા આપવામાં આવે છે. કમળપત્ર એકદમ છે ને વિશાળ હોય, દીર્ઘ હોય, એના લાલાશ પડતું હોય. આમ ભગવાનના કમળ છે એ દીર્ઘ હોય, વિશાળ હોય અને જરાક લાલાશ હોય. એ શું બતાવે? ભગવાનની કરુણા બતાવે છે. કરુણાની વૃષ્ટિ એમાંથી થતી હોય છે ભક્તો પ્રત્યે. રાજને આ સુંદરતા તો ખરી જ કમળમાં, એટલે સૌંદર્ય પણ બતાવે છે. દિવસાન અનયજ્ઞે હે, એ ઘરમાં દિવસો પસાર કરતા હતા. લીલા વિહી અકુતો ભય નિર્ભયતા, જેને ક્યાંયથી ભય નથી એવા ભગવાન રામચંદ્રજી. લીલા વિહી લીલા કરતા કરતા ત્યાં ઘરમાં દિવસો પસાર કરતા હતા, ગુરુકુળમાંથી પાછા આવીને. પછી કહે છે અથ ગચ્છતિ કાલે તો રામસ્ય ગુણશાલિનઃ તીર્થ પુણ્યાશ્રમ શ્રેણી દ્રષ્ટુ ઉત્કંઠિતમ મનઃ. અથ ગચ્છતિ કાલે તો સતી સપ્તમી કાલે ગચ્છતિ, જ્યારે કાળ આ પ્રકારે પસાર થયો. કેટલો કાળ ગયો? રામસ્ય ગુણશાલી ગુણશાલીન રામસ્ય, ગુણથી શોભાયમાન ભગવાન રામચંદ્રજી, અથવા ગુણ શીલમ એટલે જેનો સ્વભાવ છે તાત્શીલ્યમ, તો ગુણ સદગુણના સ્વભાવવાળા કે સદગુણથી શોભાયમાન ભગવાન રામચંદ્રજી કેટલોક સમય આ પ્રકારે ઘરે પસાર કર્યા પછી તીર્થ પુણ્યાશ્રમ શ્રેણી દ્રષ્ટુમ, એમનું તીર્થાની પુણ્યાશ્રમાશ્ચ તીર્થ પુણ્યાશ્રમ તેષામ શ્રેણી પંક્તિ. તીર્થ અને પુણ્ય પવિત્ર આશ્રમ, આ તીર્થ સ્થળો પવિત્ર આશ્રમો વગેરેનું દર્શન કરવાની, મુલાકાત લેવાની, દર્શન કરવાની, ઋષિમુનિના દર્શન કરવાની, તીર્થમાં સ્નાન કરવાની, સત્સંગ કરવાની, આ બધી ઈચ્છા જન્મે એમનામાં. એટલે તીર્થ સ્થાનમાં જાઓ, તીર્થનું મુખ્ય તો ત્યાં કોઈ જળ રાશિ હોય, ક્યાં તો ત્યાં આગળ કોઈ નદી હોય પવિત્ર, કે પછી સરોવર હોય, સમુદ્ર તો સામે ના હોય પણ કદાચ. તો તીર્થ પુણ્યાશ ત્યાં આગળ મહાપુરુષો રહેતા હોય, ઋષિમુનિઓ રહેતા હોય, પવિત્ર આશ્રમો હોય, શ્રેણી આવી બધી પંક્તિ, ખૂબ બધા આમ જેમ ગંગા કિનારે જે ખૂબ બધા આશ્રમો હોય, નર્મદા કિનારે ખૂબ બધા આશ્રમો હોય. દ્રષ્ટુ ઉત્કંઠિતમ મનઃ, ભગવાનનું મન આ બધે જોવા મળે અત્યંત ઉત્કંઠિત થયું. ઉત્કંઠ ઉત્કલિકા સા જાતા એ ઉત્કંઠ, તો ઉત્કંઠા જન્મી, ટૂંકમાં ભગવાનના મનમાં ઉત્કંઠા જન્મી. ઉત્કંઠા ઉત્કલિકા, ઉત્કંઠાની કલી જન્મી ટૂંકમાં, એટલે એમને ઉત્કંઠા જન્મી ભગવાનને. સંજાત અનુરાગ, ટૂંક મનમાં અનુરાગ જન્મ્યો, મનમાં પ્રેમ જન્મ્યો કે ભાઈ મારે આ બધું જોવું છે, મારે આ બધાની મુલાકાત લેવી છે. હવે ગુણશાલીન છે ને ભગવાન, સદગુણો હોય તો આ પ્રકારની ઈચ્છા જન્મે. દેખો ગુણશાલીન હે, તો ભગવાન એકદમ કાળ જતો હતો એટલે ભાઈ મનમાં થયું કંઈક તો કરવું જોઈએ. હજી રાજ્ય વગેરે એવી કોઈ જવાબદારી તો છે નહીં, તો પછી મનમાં આવી ઉત્કંઠા, ચાલો હું સરસ બધા પુણ્યહળે આશ્રમમાં જોઉં, ઋષિ મુનિની મુલાકાત લઉં, સત્સંગ કરું, તીર્થમાં સ્નાન કરું વગેરે. એ પ્રકારની સંસ્કૃતિ હતી એટલે આ પ્રકારની ઈચ્છા જન્મે. અત્યારે કોઈ હવાઈ જવાની ઈચ્છા જન્મે, નામ એવી ઈચ્છાઓ જન્મે, જે પ્રકારની સંસ્કૃતિ હોય એ પ્રકારની ઈચ્છાઓ જન્મે. એટલે આગળ કહે છે
रागवश्चिन्तयित्वैवम् उपेत्य चरणौ पितुः हंसः पद्माविव नवौ जग्राहनखकेसरौ। अलंकारिक भाषा बहुत जोवा मळशे आपणे अहींया आगळ। राघव चिंतित्वा एवं राग एवं चिंतित्वा आ प्रकारे चिंतन करने के मारे आवी तीर्थश्रेणी खूब बधा तीर्थस्थान जो मां जवू छे पुण्य आश्रम मां जवू छे अने त्यां प्रकारे सत्संग करवो छे पवित्र बनवू छे एवं चिंतित्वा आ प्रकारे चिंतन करने पितुः चरणौ उपेत्य भगवान रामचंद्र जी पिताना चरण पर चरण ने प्राप्त कराया पिता पास गया। हंस पद्म इव नवौ जग्राहन केसरौ हंस जेवी रीते पद्म इव हंस कोई कमल हाँ पद्म नवौ पद्म इव हंस कोई नवा कमल पासे जाए तेवी रीते जग्राह न केसरौ तो पिताना चरण नख केसरौ तो आ भगवान आ पिताना जे चरण से ने कमल समान छे। कमलनी पांखड़ीओ होय चरणनी जे आंगळीओ होय बधा पांखड़ीओ समान छे नख छे ए बधा सुंदर केसर जेवा छे केसरी नख होय સ્વસ્થતા હોય ત્યારે નખ લાલ હોય કેસરી હોય એટલે ચરણ જાણે કે પેલા કમળના કમળ સમાન છે એમાંથી એમની આંગળી રૂપી આવી પાંદડીઓ છે એના નખ છે કેસરી છે આવું સુંદર ઉપમા એમાં આવા ભગવાન પોતાના પિતાના ચરણને પ્રાપ્ત થયા। નવો અભિનવો નખા એવો કેસરા કિંજલ કાહા કેસર એટલે પેલું કિંજલ કે એટલે કે એમાંથી પેલું આવા ચાલો એટલે આ પોતાના પિતાજીના આવા સુંદર ચરણને પ્રાપ્ત થયા। પછી કહે છે આગળ રામ ઉવાચ તીર્થાને દેવ સદ્માને વનાન્યાયતનાનિ ચ दुष्टमुत्कण्ठितं नाथ ममेदं तात मानसं। हे तात बीजी पंक्ति में कहे हे पिताजी हे नाथ हे प्रभु ममेदं मानसं दुष्टमुत्कण्ठितं મારું મન છે ને આ દર્શન કરવાની ઉત્કંઠા જન્મી છે મારા મનમાં આ પ્રકારના દર્શન કરવાની ઉત્કંઠા જન્મી છે। બે કયા શાના દર્શન તીર્થાની દેવસદ્માની તીર્થોના દર્શન કરવા છે દેવ મંદિરના દર્શન કરવા છે વનાની વનના આયતનાની છે અને બધા આશ્રમો ટૂંકમાં દેવ મંદિરો તીર્થો વનો આશ્રમો માની એ દિવસોમાં દેવ મંદિરો હશે ખરા। આમ તો ભગવાનના સમયમાં વેદમાં મંદિરો હોય એવો આપણો ખ્યાલ નથી પણ આમ થઈ માણસ વર્ણન કરે સીતાજી પેલા દેવીના મંદિરમાં ગયા હોય રામ વાલ્મીકી રામાયણમાં મંદિરનો ઉલ્લેખ છે કે મને ખબર નથી પણ કે વૈદ કાળમાં કોઈ મંદિરો કે મૂર્તિઓ હતી નહીં મૂર્તિ પૂજા પણ નહોતી પણ દેવ સદમાં એટલે દેવ મંદિર વગેરે પણ એ દિવસો નહીં હોય રામચંદ્રજી જોકે વૈદિક કાળથી પછી થયા તો એ પણ જે હોય તે ચાલો તીર્થાની દેવ સદમાની તીર્થો છે દેવ મંદિરો છે વનાની વન છે આયતાની આશ્રમો છે દ્રષ્ટુમ ઉત્કંઠિતમ નાથ મમ તાત મમ ઇદમ માણસમ મારા મન છે આ બધાને દર્શન કરવાનીથી ઉત્કંઠિત થયું છે અને ઉત્કંઠા જન્મી છે। આયતનાની ચૈત્યાની એટલે ચૈત્યમ આયતનમ
તુલ્યમ ઇતિ અમરઃ. આમ તો ચૈત્ય એટલે પણ મંદિર થવું જોઈએ ખરેખર, તો ચૈત્ય નથી આશ્રમ કરવામાં આવ્યો. દેવસદમાં દેવાલયો છે, આશ્રમો છે, વન છે, તીર્થ છે, આ બધા દર્શન કરવાની ઉત્કંઠા અમારા જન્મી છે પિતાજી. આગળ ગયા છે. તદેતામર્થિતાં પૂર્વાં સફલાં કર્તુમર્હસિ ન સોસ્તિ ભુવને નાથ ત્વયાયોર્થી ન માનિતઃ. એટલે તસ્માત તદ એતત અર્થિતામ, અર્થિતા એટલે પ્રાર્થના, પ્રાર્થના કહો, અર્થના કહો. પૂર્વ આ પહેલી જ પ્રાર્થના હું ભગવાન આપને કરું છું, સફલામ કર્તુમ અર્હસિ, આપે એને સફળ કરવી જોઈએ, પૂર્ણ કરવી જોઈએ. નસોસ્તિ ભુવને નાથ, હે નાથ આ જગતમાં એવું કોઈ નથી. ત્વયા યોર્થી ન માનિતઃ, અર્થિલે યાચક, એવો યાચક નથી જેને આપણે સન્માન ન કર્યો હોય, જેની યાચના પૂરી ન કરી હોય, કોઈ યાચક જગતમાં છે નહીં. દશરથ રાજા એટલા બધા ઉદાર હતા અને ઉદારતાથી બહુ દાન આપતા હતા, એટલે જગતમાં કોઈ યાચક જગતમાં નથી જેની ઈચ્છા આપણે પૂરી ન કરી હોય. તો હું તો આ પહેલી ઈચ્છા કરી લઈને આપણી પાસે આવ્યો છું, માટે ભગવાન આપે મારી ઈચ્છા પૂરી કરવી જોઈએ. કઈ ઈચ્છા? આવી રીતે દેવસદમાં મંદિરો છે, વન છે, આશ્રમો છે, તીર્થસ્થાનો છે, આ બધા દર્શન કરવાની, યાત્રા કરવાની જે મારી ઈચ્છા છે ભગવાન આપે પૂરી કર. આવી રીતે વાત કરે ટૂંકમાં પિતાજી સાથે પણ. ડેડ આઈ એમ ગોઈંગ, એટલે ટૂંકમાં તે વખતની વાત. તું પિતા સાથે પણ કેટલા બધા આદરથી અને કેટલા અદબથી વાત કરે છે, કેટલી મર્યાદાથી વાત કરે છે. આગળ ગયા છે. ઇતિ સંપ્રાર્થિતો રાજા વસિષ્ઠેન સમં તદા વિચાર્યા મુંચ દેવૈનમ રામં પ્રથમમર્થિનમ. ઇતિ સંપ્રાર્થિતો રાજા, આ પ્રકારે જેને પ્રાર્થના કરવામાં આવી છે રાજા દશરથ, વસિષ્ઠેને સમમ સદા. વસિષ્ઠ સમમ એટલે સાર્ધમ, સાકમ, સમમ, આવું આવતું હતું ને આપણે, એટલે સમમ અવ્યય છે. કહ્યું સમમ ઇતિ અવ્યયમ સહ અર્થે, સહ વસિષ્ઠેને સહ તદા. તો વસિષ્ઠ ભાઈ રાજાએ પણ પાછો વસિષ્ઠ ઋષિ સાથે વિચાર કર્યો, ગુરુ સાથે. રાજાએ પણ રામચંદ્રજીને અનુજ્ઞા આપતા પહેલા પોતાનો ગુરુ વસિષ્ઠજી સાથે પણ જરા વિચાર વિમર્શ કર્યો કે ભાઈ બાળક છે, હજી તો નાનો છે, એને જવા દેવાય? એ સિવાય નાનો મોટો તો બરાબર શું થશે એને? છોકરાને મોકલી વિચાર કરીએ, જઈને હવે કઈ જાતની અસર એના પર પડશે ને, બદલાઈ જશે ને, કોઈ એને ભરમાઈ જશે ને, ભગવાન એને શું થશે, એટલે એવું કંઈ મનમાં થતું હશે. એટલે વસિષ્ઠે એને આ સમમ તદા, સાકમ, સાર્ધમ, સમમ, સહ, આ બધા અવ્યયના અર્થ એક જ થાય. તો વિચારીએ પોતાના ગુરુ વસિષ્ઠ ઋષિ સાથે દશરથ રાજે વિચાર કર્યો. શેનો વિચાર કર્યો? પોતાના પુત્ર રામચંદ્રજીએ જે પ્રાર્થના કરી, પણ આ પ્રકારે તીર્થસ્થાનમાં વગેરેમાં મને ઉજવવાની ઉત્કંઠા છે, આપ જવાની મને અનુજ્ઞા આપો, એ જે પ્રાર્થના હતી એ વિષયમાં દશરથ રાજાએ પોતાના ગુરુ વસિષ્ઠ ઋષિ સાથે પણ વિમર્શ કર્યો, વિચાર્યા, પરામર્શ કર્યો. અમુંચત એવ એનમ રામમ પ્રથમ અર્થિનમ,
પહેલી જ પ્રાર્થના કરી રામજી કે માંગ્યું જ નહીં અત્યાર સુધીમાં, આ પહેલી જ માંગણી કરેલી. અને ગુરુજીએ પણ અનુજ્ઞા આપી હશે મારે દેશે માટે રામમ પ્રસમ હશે, પહેલી વાર આ માંગણી કરનાર પોતાના પુત્ર રામ છે, એને અમુંચદ એને જવા દીધો જ્યાં જવું તું ત્યાં. અમુંચદ મોચનમ અકરોત, ટૂંકમાં જવા મુક્ત કર્યો, ટૂંકમાં જવા માટે મુક્ત કર્યો એટલે જવાની અનુજ્ઞા આપી. આ તો પુરાણ છે ને એટલે આવું વર્ણન આવવાનું બધું. શુભે નક્ષત્ર દિવસે ભ્રાતૃભ્યાં સહ રાઘવ નિર્ગાત સ્વગૃહાત તસ્માત તીર્થયાત્રાથ મુદ્યતઃ. નક્ષત્ર સહિતો દિવસ નક્ષત્ર દિવસ શુભે નક્ષત્ર દિવસ, શુભ નક્ષત્ર અને શુભ દિવસ જોઈને ભ્રાતૃભ્યામ સહ રાઘવ, ભગવાન રાઘવ પોતાના ભાઈઓ સાથે. નિરગાત નિર્ગત, અગાત કહો ગત, ટૂંકમાં બહાર નીકળ ગયા. ગૃહાત નિરગાત, ગૃહથી એમણે ટૂંકમાં ઘરની બહાર નીકળ્યા, ઘરથી પ્રયાણ કર્યું. તસ્માત તીર્થયાત્રાર્થમ ઉદ્યતઃ, તસ્માત સ્વગૃહાત નિર્ગાત, પોતાના ઘરેથી એમણે પ્રયાણ કર્યું તીર્થયાત્રાર્થમ. તીર્થયાત્રાના પ્રયોજનથી તીર્થયાત્રા માટે ઉદ્યત, તીર્થયાત્રા માટે ઉદ્યત એટલે જે તૈયાર થઈ ગયા હતા, તો તીર્થયાત્રા માટે જે તૈયાર થયા હતા એવા ભગવાન રામચંદ્રજીએ પોતાના ભાઈઓ સાથે આ રીતે ઘરેથી પ્રયાણ કર્યું. પછી આગળ કહે છે, અથારભ્ય સ્વકાત તસ્માત ક્રમાત કોસલ મંડલાત સ્નાનદાન જપ ધ્યાન પૂર્વકમ સદદર્શ. અથ આરભ્ય સ્વકાત તસ્માત ક્રમાત કોસલમંડલાત, અથ તસ્માત કોસલમંડલાત સ્વકાત કોસલમંડલાત ક્રમાત આરભ્ય, આ પ્રકારે સ્વકાર પોતાનું. કોસલમંડળ એટલે ટૂંકમાં અયોધ્યા, તો ત્યાંથી ત્યાંથી આરભ્ય આરંભ કરીને સ્નાન દાન જપ ધ્યાનપૂર્વકમ આ બધી જગ્યાએ ગયા અને સ્નાન કરે તીર્થમાં, દાન કરે તીર્થમાં દાન કરવું જોઈએ, જપ કરે ધ્યાન કરે, આ માટે જ ગયેલા. એટલે આ બધું કરવા માટેની અનુકૂળતા આ બધા તીર્થોમાં પ્રાપ્ત થાય એ પ્રકારનું ત્યાં વાતાવરણ હોય, તો જેથી આપણા મનમાં આ જાતની પ્રેરણા જન્મે. સ્નાન કરો તીર્થમાં જઈને એટલે એ પ્રકારની પવિત્રતા પ્રાપ્ત થાય, એટલે જપ ધ્યાન વગેરે કરવાની પ્રેરણા પણ જન્મે. અને એ પ્રયોજન છે તીર્થસ્થાનમાં જવામાં, નાવા માટે નહીં જતા પણ આ રીતે દાન છે ધ્યાન જપ વગેરે કરવા માટે. સદદર્શ, પછી એમણે દર્શન કર્યા. એટલે સ્નાન દાન જપ ધ્યાનપૂર્વક દર્શન કર્યા. દર્શન તો કરે પણ જોડે જોડે સ્નાન કરે દાન કરે જપ કરે ધ્યાન કરે અને દર્શન કરે, એ પ્રકારે ક્રમાત આવી રીતે ક્રમથી આ બધું કરે. કે ક્રમાત કોસલમંડળાત આરભ્ય, કોસલમંડળમાંથી અયોધ્યામાંથી આરંભ કરીને. પછી આગળ કહે છે, નદી સ્તીર્થાનિ પુણ્યાને વનાન્યતા
वनान्यतनानि च जंगलानि वनान्तेषु तटान्यब्धिमहीभृतान्। नदी तीर्थानि पुण्यानि वनानि आयतनानि च। अब दर्शन कराया, अब ये गए, मुलाकात ली थी हमने। नदी तीर्थ पुण्यानि तीर्थानि पुण्यतीर्थो वनानि आयतनानि च आश्रमो जंगलानि एटले जंगलो एटले वन वनांतेषु तटानि अब्धिमहीभृताम्। तो जांगलानि वात बहुल देशान, जांगलम वात भूष्टम इति वचनात्, इतले वनांतेषु वनना अंत इतले नहीं कहे देश नी सीमा समुद्र पवित्र वगैरह पर्वतों वगैरह तट हो त्याजे जंगलों से तटानी वनांतेषु तटानी अब्धि मही भृता समुद्र होय तो मही भृत एटले पर्वत समुद्रो पर्वतो आ बधानी जे पोतानी देशोनी सीमामां रहेला समुद्र पर्वतो बधाना तट होय वन्ना अंते जंगलो होय वन्ना अंते आ बधा समुद्र पहाड़ वगैरह होय नदी तीर्थ पुण्यतीर्थ वन आयतन एटले आश्रम आ बधी वस्तुओने एमणे मुलाकात लीधी। સદર્શ હા એટલે આપણે એ ક્રિયાપદ જોડવું જોઈએ, આ બધી જગ્યા આ બધાને પણ દર્શન કર્યા મુલાકાત લીધી, અથવા પછીના શ્લોકો કહે છે अमर किन्नर मानव मानितः समवलोक्य महीमखिलामिमाम् उपययौ स्वगृहं रघुनन्दनः हृतदिक्ष्वलोकमिवेश्वरः। अमर किन्नर मान अवमानिनः मानिनः अमर किन्नर मानव मानिनः अमर देवताओं किन्नरो मानव थी मानिनः मानितः सत्कार पामेला देवताओं किन्नरो मनुष्यों थी सत्कार पामेला। अखिलाम इमाम महिम समलोक्य अस्मग पृथ्वीना पर दर्शन करिने ઉપયયૌ સ્વગૃહં રઘુનંદનઃ રઘુનંદન પોતાના ગૃહે વળી પાછા આવ્યા વિરુદ્ધ દિક શિવલોકમિવ ઈશ્વરઃ। તો વિરુતલિક સમજાવે છે વિરુતાઃ કીર્તઃ દિશયેન સ તથોક્તઃ શિવલોકમિવ ઈશ્વર જેવી રીતે ભગવાન શિવજી શિવલોકમાં પાછા આવે તેવી રીતે જેમણે બધી દિશાઓ જે છે એમાં ક્રીડા કરેલી એવા ભગવાન છેવટે સ્વગૃહમ ઉપયયો પોતાના ગૃહે પાછા આવ્યા। એટલે ટૂંકમાં જે દર્શન કરવાની યાત્રા કરવાની એમની ઈચ્છા હતી એ બધી પૂરી થઈ એ પૂરી કરીને પાછા આવ્યા। પાછા આવ્યા એટલે કહે છે लाज पुष्पांजलि व्रातैः विकीर्णः पुरवासिनां प्रविवेश पुरं श्रीमान् जयन्तो विष्टपं यथा।
लाल पुष्पांजलि व्रात ही विकीर्ण है। लाजल लाजा से हाँ यहाँ पे हाँ यहीं पर आप लाजा एले डांगर ब्लू डांगर चालो हाँ धाणी धाणी कहो ममरा कहो चालो ए पुष्पांजलि व्रात ही जात विकीर्ण है। टूंकमां आ प्रकारे जमना पर पुष्पांजलि अब के पाछा जरा आवे त्यारे नगरजनोए आ प्रकारे एमनो सत्कार कर्यो ने आ प्रकारे एमना पर वर्षा करी पुरवासिनाम प्रवेश पुरम श्रीमान आ प्रकारे पुरवासीओए भगवानी आ अभी ये पुष्प अभी अंजलि साथे पुष्पांजलि साथे लाजा वगैरहनी वृष्टि साथे भगवान स्वागत कर्यो। प्रवेश पुरम श्रीमान जयंतो विश्व विष्टपम यथा विष्टप एटले स्वर्ग જયંતલી ઇન્દ્રનો પુત્ર ઇન્દ્રનો પુત્ર જીવિતે સ્વર્ગમાં આવે અને કેવી રીતનો સત્કાર થાય તેમ દશરથના પુત્ર ભગવાન રામજી અયોધ્યામાં આવે ત્યારે એ પ્રકારનો સત્કાર એમનો થયો। પછી કહે છે ઉવાસ સસુખમ ગેહે તતઃ પ્રભૃતિ રાઘવ वर्णयन विविधाकारान् देशाचारानि तस्ततः। उवास स सुखम गेहे सुखथी एमणे घरमां निवास कर्यो ततः प्रभुदेरा त्यार पछी भगवान राम राघवे पोताना घरमां निवास कर्यो। वर्णयन विविधाकारान् देशाचारान् इतस्ततः बता देशाचार देश ने अनुकूल आचार हो विविधाकारान् वर्णयन इतस्ततः अँ थी त्याथी जे टूंक में अन्यत्र बधी जगह जे देश ने अनुकूल आचार हो बदा आचार नु वर्णन करता करता वर्णन करता अथवा प्राप्त करता એ પ્રકારનું એ પ્રકારના આચારનું આચરણ કરતાં કરતાં ભગવાન સુખ સુખેથી પોતાના ઘરે એમણે નિવાસ કર્યો। પછી કહે છે પ્રાતરુત્થાય રામોસૌ કૃત્વા સંધ્યામ યથા વિધિ સભા સંસ્થમ દર્શન દર્શેન્દ્ર समम स्वपितरम तदा प्रातरुत्थाय रामोऽसौ कृत्वा संध्याम यथाविधि प्रातः काम उठिन यथाविधि विधि प्रमाण संध्या करिन सभा समस्तम इंद्र समम स्वपितरम तदा ददर्श पिताजी सभा में हता आ प्रकारे प्रातः काम वेला एटले प्रातः एटले वेली सवार उठीने संध्या वंदन वगैरह करिने પોતાના પિતાજી જે સભામાં વિરાજમાન હતા એમનું દર્શન કરવા ગયા દર્શન કરતા હતા રોજનો ક્રમ છે। સભાયામ સંસ્થા સંસ્થિય સભા સંસ્થા તમ ટૂંકમાં દશરથ પોતાના પિતાજી દશરથ રાજા જે સભામાં સ્થિત હતા ત્યાં એમનું સ્વપિતરમ એવા ઇન્દ્ર સમાન પોતાના પિતાજીના દર્શન કરવા માટે સભામાં જાય આવે એમનો ક્રમ પ્રાતઃકાળમાં એટલે વહેલા ઉઠીને સંધ્યાવંદન વગેરે કરીને પછી તો પિતા તો સભામાં પહોંચી ગયા છે એનો થયો થયો વહેલા આ બધું પ્રાતઃ એટલે બધું પોતાનું દિનચર્યા પતાવીને પછી પિતાના દર્શન કરવા માટે જાય સગત્યની વસ્તુ એ છે અને પિતા જે સભામાં બેઠેલા હોય ઇન્દ્ર સમાન વિરાજમાન પિતા એમના દર્શન કરવા માટે જતા કથાભિસ્વિચિત્રાભિઃ સવશિષ્ટાદિભિઃ સહ સ્થિત્વાદિનચતુર્ભાગમ જ્ઞાનગર્ભાભિરાવૃતઃ સુવિચિત્રાભિઃ કથાભિઃ વિવિધ પ્રકારની કથાઓ જ્ઞાન ગર્ભાભિ
જ્ઞાનજન ગર્ભમાં રહેલું છે એવી કથાઓ, તો કે બોધદાયક કથાઓ, માત્ર કથા એટલે વાર્તાઓ જ નહીં પરંતુ જ્ઞાન ગર્ભ. તો જ્ઞાનમ ગર્ભે એષામ યાસામ કથાનામ તાભિ, એટલે વશિષ્ઠ ઋષિ પાસે એવી કથાઓનું શ્રવણ કરે જે જેમાં બોધ રહેલો હોય, એવી બોધપ્રદ કથાઓ વશિષ્ઠ ઋષિ પાસે, વશિષ્ઠાદિભિ, વશિષ્ઠ ઋષિ એ સિવાય બીજા ઋષિઓ પણ સભામાં હોય એમની પાસે ભગવાન રામચંદ્રજી વિવિધ પ્રકારની એવી કથાઓ જે છે એ શ્રવણ કરે. સ્થિત્વાદિની ચતુર્ભાગમ જ્ઞાન ગર્ભા વિવાવૃત, એટલે દિવસનો એક ભાગ જે ચતુર્ભાગ ચોથો ભાગ છે, દિવસનો ચોથો એટલે 3 કલાક, 12 કલાકનો દિવસ ગણવાનો, એક પ્રહર એટલે 3 કલાક, દિવસનો ચોથો ભાગ એટલે 3 કલાક. તો દિન ચતુર્ભાગમ સ્થિત્વા આ પ્રકારે એક પ્રહર છે, 3 કલાક છે એ સભામાં ભગવાન ત્યાં ગાળે. અને જ્ઞાન ગર્ભાભિ સુવિચિત્રાભિ કથાભિ, વિવિધ પ્રકારની કથાઓ જ્ઞાનજન ગર્ભમાં છે એવી બોધદાયક કથાઓ છે વશિષ્ઠાદિભિ સહ, વશિષ્ઠ વગેરે ઋષિઓ પાસેથી એમણે આ પ્રકારની કથાઓ છે એનું શ્રવણ કરે. ચાલો પછી આપણે કથા આગળ ચલાવશું પછીના વર્ગમાં. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત્ પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિઃ. શંકરં શંકરાચાર્યં કેશવં બાદરાયણં સૂત્રભાષ્યકૃતૌ વંદે ભગવંતૌ પુનઃ પુનઃ. ઈશ્વરો ગુરુરાત્મૈતિ વિભાગિને વ્યોમવદ્વ્યાપ્તદેહાય દક્ષિણામૂર્તયે નમઃ. ઓમ શાંતિ શાંતિ શાંતિઃ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ.